જીવો જીવો વર્ષ હજાર જો સમજીને એક ઘડી પલવાર જીવી લો તો સમજો બેવો આ બોલે બીજો નહીં પરમેશ્વર છે પોતે અકલ મઠો અવળો મથે બહાર જઈને પોતે આયા છે ક્યાંય ગોતવા જવાની જરૂર નથી હા અને મારો ભાઈ કુલદીપે યાદ કરાયું ઓલા બાપુ જે હમણાં નીકળ્યા છે અને આ કટકો સાહેબ હું તો કહું છું મારું મસાણો સ્ટુડિયો છે જો કે મારા મિત્ર છે મારા ખોડાભાઈ આ ભોગવો જોઈએ બાપુ હુદીઓ કારણ જેને ખબર જ નથી કે રાવરદેવનું પદ શું છે અને ભુવાનું પદ શું છે હે સાહેબ એને વ્યાસપીઠ ઉપર બેહાય જ નહીં એને કથા કરાય નહીં કારખાને લાગી જવાય જેને ખબર જ નથી કે રાવરદેવ એટલે શું અને બાપુને તો હું એક વિનંતી કરું છું કે અમારું પદ શું છે એ જાણવું હોય તો એકવાર શિવ કથા ભૌમ નીતિમાં નજર કરી લો વાંચો નહીં તો કાંઈ નહીં ખાલી નજર કરી લો એટલે તમને ખબર પડે કે અમે ભગવા ભેગ શું છે તમને ખબર પડે બાપુ બોલાય નહીં પણ અંદરથી આવી જાય ને સાહેબ એટલે બોલવું પડે છે હે અને ઈ એક જે એવો શબ્દ બોલ્યા છે ઈ અહીંયા ખૂંચે છે કે કોઈ પણને કાંઈ તકલીફ થાય તો ઈ ડોક્ટર પાસે પછી જાય પેલા ભુવા પાસે જાય છે આ ઈ બોલ્યા છે શું કામ જાય છે ઈ કેવું છે કે હું કામ જાય કે દુનિયા રખડી ધરાય જાળવે જાળવે રખડી ધરાય દુનિયાના ડોક્ટર કરોડો રૂપિયા લઈ લે કરોડો રૂપિયાનો ખર્ચો કરી નાખો અને પછી એમ કે હવે આ દીકરી બાઈનું સંતાન નહીં થાય હવે આને ઘરે લઈ જાવ આના ખોળે સંતાન સુખ નથી આનો ખોળો ખાલી રહે હે અને સાહેબ એટલે કેવું પડે છે કે ત્યારે ક્યાંક અમારા આ જો આવી જૂના થડાની જોગમાં એવું કદાચ કોઈ જોગણીનું ભજન કર્યું હોય ને કોઈ મેલડીનું ભજન કર્યું હોય ને સાહેબ હે જેવું જેનું ભજન એવો એનો પાવર છે વાળો હા હે સાહેબ દુનિયા બાવડા મેલી દે ને દુનિયાના ડોક્ટર એમ કહી દે ને ભાઈ હવે આમાં કાંઈ નથી કાંઈ અમારી આમાં કારીગરી કાંઈ નથી આવે ત્યારે અહીંયા આવે ને અને આના ખોળે આવીને ખોળો પાથરીને ખાલી ઓશિયાળો આ હોડું પાડે ને એમ કેમ કે એ મારી દીકરી જાજા હવે 9 મહિનાની 13 દી થાય ને એટલે તારા ઘરે દીકરાનો જન્મ થાય છે આ મારો ધર્મનો બોલ છે દુનિયાના ડોક્ટર નો કરી શકે ને ઈ આ માં કરે ને સાહેબ એટલે દુનિયાના ડોક્ટરને મેલી અને આ માં પાસે આવે છે ભાઈ હો હા બાકી કોઈ અમથા નથી આવતા ચમત્કાર વગર ક્યાંય નમસ્કાર છે જ નહીં ભાઈ ચમત્કાર છે ધર્મ છે એટલે આવે છે ભાઈ હે અને માં ભગવાન થોડી વાર યાદ કરી ભાઈ આ ડાક કોની છે ભાઈ વધાવો મારો મુનાબેન જોરદાર તાળીથી વધાવો સાહેબ વધાવો એકવાર આ મુના ભુવન વધાવો ભાઈ હા મોજ ભાઈ ભાઈ અને ભાઈ આ મારું ઘરનું આંગણું છે એટલે હું અહીં થાય છે ભાઈ કારણ કે મારો ખાસ અંગત મિત્ર છે હું થોડોક મોડો પડ્યો શું કામ મારે 2 જગ્યાએ જવાનું થયું સાહેબ એટલે નકર હું અહીંયા હમી હાન ન હોય અને હું પાછો જો કે કલાકાર થઈને તો જો કે ક્યાંય જવાય નહીં સાહેબ એમાં નાઈ તો અહીંયા તો જવાય જ નહીં હે અને હું પોતે અહીંયા વાળતો હોય છું ભાઈ આ તમને એમ હોય કે ના મારો મિત્ર છે અને એની હારે સાહેબ મારે નાતો એવો છે ભાઈ હા મારી ગળતરાના ઘાટની દેવી હતાય બેનો સાથમાં એ મળી આઠમાં મેરા પિયા ભાઈ સીતરાંબા
બાવરના હતા મારી કુંબલા એ જેના મોઢામાં લોઢા નાઈદા મેઘલી રાત મળી હોય ને મેઘલી રાતના ટાણે કદાચ મારી ગળદરાના ઘાટની કદાચ મારી ખોડિયાનો જો ટપોરો થઈ જાય ને સાહેબ ખરેખર કદાચ આવડા હોય મારી ખોડિયા ને મારા જૂના ધોપાણાની માલપા કદાચ જો મને ખવાયું હોય છે ને ભાઈ અને ભાવનો કણિકો કદાચ મેં ખોડિયારે મારા શાયર જેવા પેટની માલપા લઈને જો હજમ કરી ખાલી ખમા કીધી છે ને તો મેઘલી રાતના ટાણે ભલામણા કદાચ મારી જોગડીના નવરંગા માંડવાની માલપા કદાચ મારી ખોડિયાર કે તો ખમા જેવો શબ્દ નો વાંચું ને તેથી તો મારા એ વડવાની કમાણીની માલપા કાંઈ ભૂલ પડી હોય બાપ મારો વાલા ના વિહામ મારા ગરીબની વાતો જાણનારી મારા ગરીબ ના ભેરું ઓ મારો વાલો વિહામો ભગવતી મારી પાવાની ધણિયાની મારી મહાકાળી રમે છે ભાઈ અને માને યાદ કરી ભાઈ શું કહે ઓ ઘોરવાના માલો મારો જગમાં ઓ ઘોરવન માલો મારો જગમલ હાક ના હોટા કાપે જગમાલ એનો તે પાવો બનાવ્યું જગમાં આ ગુજરાત શૈલેષભાઈ આવા ગુરુ આવી મારી ગાડીયાની મારી દેવી આવી બા ભક્તિ રે પરમાણે માંડી કરું તારી ભક્તિ સુંદર રે માડી મારી આટલી તું યારજી હમણાં ભાઈ રામ રે છોડું ની માં ખબરું રાખ દે અમીરે ભરેલી માં નજરું રાખું દે કાંઈ નો મંગાય સાહેબ ફક્ત એટલું મંગાય વડી ગુરુ રવિભાઈ માડી તારો હાથ મારી માથે બોલ મહાકાળી માતની તો છે ને એડું હોય ને એને ખબર હોય ઋષિ કરડે એની વેદના છે ને કરડે એને ખબર હોય ભાઈ
કેટલો સડન કેટલો ઉતરે. જેની માથે દુઃખ પડે ને એને ખબર હોય કે દુઃખની વેદના શું થાય છે. એ મારી મેલડી વિના નહીં ચાલે. ઓ મારા અંતરના ઓરતા જાગે. એ મારી મેલડી વિના નહીં ચાલે. જીવણભાઈ એ વિયાવભાઈ બુઆ ગજબા રાજલ દિલીએ તું ગઈ. એમાં રાજપૂતે પોકાર પાડ્યો તે દી. રાજલ દિલીએ તું ગઈ. સંખલપુર માડી તમારું સોહામણું. એ ઓલા નમૂના નાખી માડી નિશાન. પણ આ જડમાંથી હે માડી જડમાંથી દેને મને જવાબ. એ મારા રખો પાન કરને મારી બાઉચાર. અરે બાપ આજ મારી શંકરપુરના ટોડાની કદાચ મારી બાલી બહુચર જેવો ધણી આવે ને ભાઈ. અને મારા ગજભાના કદાચ જો રૂવાણે કદાચ એનું માવતર મારી બહુચર રમતી હોય ને. મારી બહુચર તો એટલું કે ગાય મારા ગજીયા દાદા. જગતની માલપા કદાચ મને બહુચર ને નમીના ધરતીની માથે ડગલા માંડી મારા દીકરા. કોઈ માણા તારો ભેરું ન બને. એક દી કદાચ જો પારકા ગામના શેમાના ડગલા માંડીને જો તારો હથવારો મેલી દઉં ને તેથી તો હું તારા કુળની માલપા બહુચર દેવ ન હોય. દાદા મારા ગજિયા જગતની માલપા કદાચ ખરા ટાણે ખરા સમય ખરી વેળાએ કદાચ જો મેં બહુચર બાવડું ચાલ્યું હોય ને. જુગ જાય જુગનો પાયો જાય, જુગનું મંડાણ જાય, જુગનું રચનાર જાય. જુગે જુગ વિયા જાય મારા ગજિયા. પણ કદાચ મેં બહુચરે બાવડા ચાલ્યા હોય ને અને મારા ચાલેલા બાવડા વેકળા થાય ને તેથી મારી પેડલીએ કાળો ડાઘ લાગે બાબો. સાહેબ ભગવતી માં છે, ધર્મ છે. ધર્મનું પદ એવું છે કે આનું ભજન કરવું ને તો એવું ભજન કરવું સાહેબ પોતાના દેહનું ભાન ન રહેવું જોઈએ. એવું ભજન કરવું નકર ભજન ન કરવું સાહેબ. એટલા માટે સુખ હોય કે દુઃખ મારે તને પૂજવાની. દુનિયા માને કે ના માને મારે તને માનવા.
દુઃખ મારે તાને પૂજવાની દુનિયા માને કે ના માને મારે તાને માનવાની અડધી રાતે આંખ ના હું લુહવા બહુ આવી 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 બા આવી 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 બા અમારું કોલાપુરા મારી હવા વેતની કાળી નાગણી મારા ગજિયાનું આંખોનું રતાન રતાન અરે બાપ જેથી દુઃખ પડે ને જયેશભાઈ જેથી કોઈ કાળા માથાના માનવીને ન કહેવાય હો રાજી થાય કાળા માથા અને માણે માણે વાતય ન કરે એ વાય ફરીને આપણી વાતો થતી હોય સાહેબ હે જેથી આ પેરું લુગડું હગું નો રહે ને પગમાં પગરખું નો રહે ને માથાના વાળું ઠેકાણું નો રહે ને તેથી આ એમ કહે છે કે મારા દીકરા અંતરના ઊંડાણની કોક વેદુને ભળા એને ચોરે બેહી નો ચિતરાય આ તો મારા ચિત્તની વાતો છે એકવાર મારા થડે વિવાય એકવાર મારા ગજિયા જગતની માલપા માણા તો શું કદાચ હે તારા ભાંગલ નો ભેરું ભેરું મારા દીકરા જગતની માલપા હારું કાઢું હોય ને હારા કાઢે તો હવ બેહીને મજા આવે રૂપિયા વાળા હોય ને એનો તો હવ પડખું લે કારણ એની પાસે રૂપિયા છે મનીષ ગોડ પણ મારી મેલડી તો એમ કે મને તો ચીથરિયા વાલા મન ભાંગલ વાલા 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 મન મેલડી ને તો ભાંગલ વાલા ભાઈ મન મેલડી ને તો ભાંગલ વાલા ભાઈ મારી મેલડી એમ કે ગાય મારા ગજિયા તું જેટલો મન વાલો છું ને મેલડી એમ કે ગાય મારા ગજિયા તું જેટલો મન વાલો છું ને જમણી ભુજાએ મન મેલડી ને મારા જૂના ધુપાણાની માલ પર મન ગુગળના ગાંઠીએ તેલના ત્રિસ્કે મન 5 આંગળીના ટેરવે જો તારા ટેરવા બાળી મન મેલડીને હવન કર્યો હોય ને તારી જમણી ભુજા મન વાલી વાલી તારી જમણી પૂજા રહી ને મન મેલડીને વાલી લાગે એકવાર મને હોપી દે તારા દેહને હોપી દે પછી તારો જીવતાનો જાનૈયો બની જાવ અને તારા મરી ગયા પછી જો મહાણના ઝાપા સુધી હું મેલડી ધક્કો ન કરું તેથી રામનું ધર્મ મેલડી ન હોય બાપ અરે સાહેબ બહુ સાચું છે માં છે ધર્મ છે આનું ભજન કરવું પડે આને સેવી પડે આનું સેવન કરવું પડે કોઈ એમ કહેતો કે એમને મળી જાય નહીં ખોટી વાત છે સાહેબ હે આ તો લોઢાના સેણા છે ચવાય નહીં ભાઈ હે પડ્યું છે ને ઉપાડી લેવું નહીં આ તો ખાંડાની ધાર છે ભાઈ હે જો આના બની જાવ ને તો રાજી થાય મારી મેલડી તો એટલું કે જગતની માલમાં માણાનો સોર થવે મારી મેલડીનો કોઈ દાઉથી સોર બની જાય ને તો આ તો દો ધારી છે જાતા કાપે વળતા કાપે આ દો ધારી છે ખાંડાની ધાર છે ભાઈ જાતા કાપે ને વળતા કાપે હો પણ જો આના બની ગયા હોય ને સાહેબ મારી મેલડી એમ કે જો શોકની મારી પાસે કદાચ ઢીંગલા મેલી દીધા હોય ને પણ જો મારા વિશ્વાસથી હામો બેસી જાય ને અને એક દી જો ઢીંગલાને નો ધ્રુજાવી દઉં ને ભક્તિ વિના આવી માતા મળે નહીં મળે નહીં મળે જગતની માલપા ભક્તિ વિના માતા ન મળે સાહેબ આનું ભજન કરવું પડે ભક્તિ વિના માતા ન મળે સાહેબ
સાહેબ આનું ભજન પણ જો મારું ભજન થઈ જાય ને એનું ભજન જો મારી પેટલીએ ખાલી એક રજ જેટલું જમા થઈ જાય ને પછી મારી મેરડી એમ કે કાઈ મારા દીકરા તારા હડી ગયેલા હાઈટ કાર્યા ને એક હોનાનો ન કરું ને હોનાનો ન કરું ને કીધી મન રાકની મન મેરડી ને ખોટ પડી હોય બાપ હાલ ભલા ભલા કદાચ મારી ગાંડી ખોડિયાર મારી મેરડી જેવો ધણી આવે મારી ગાંડી ખોડિયાર મારી મેરડી જેવો ધણી આવે માણા મારે ને માણા મારે તો ઈ દેખાય પણ કોઈ મારો ગરીબડો હોય કોઈ મારી જેવો રાખ ભિખારી હોય ને અને ભલામણા કદાચ કોઈ ધોલનો ઘા કરી જાય મારી મેરડી ના પડે તો એને કાંઈ કહીશ નહીં એકવાર મારા ધડીમલે આવીને મને મેરડીને ભળાવી દે તારા ન્યાય કદાચ હું મેરડી ઉતરી જાઉં અને હાથ નહીં 52 નહીં જો 72 પેટી સુધી મારું બીડું ચડવા દઉં તેથી હું મેરડી નહીં બાપ નહીં બાપ ભગવતી માં રમે છે એટલા માટે ભગવતી માં રમે છે એટલા માટે હું તો મારી મેલડી તારા નામ નો દીવાનો તુજ મારી દળ માં તું મારો ખજાનો આવી મારી મેલડી આવી બા આવી મારી મેલડી હું તો મારી મેલડી તારા નામ નો દીવાનો તુજ મારી દળ માં તું મારા ખજાનો મારા ભાઈઓને હું મેલી દઉં મોહ માયાને મેલી દઉં આ દુનિયા આખી મેલી દઉં નો મેલું મેલડી તારું નામ નો મેલું મેલડી તારું નામ આ મારી મેલડી હા મારી મેલડી હા ભગવતી રમે છે એટલા માટે સુખનો સૂરજ ઉગાડી દીધો મારી માએ દુનિયા આખી દોતી રહી જાય આપ્યું તાર હાથે મેલડી દેવી માં બોલો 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 મારી કાળી નાગની મારી મેલડી બોલો બાપ બોલો બોલો બોલ મેલડી માતની અને બોલ ભાઈ અમારા રાજુભાઈ વી આવે હા કેવું છે તો કાંઈ વાંધો નહીં તો તમ તારી કરી નગર મેં રાજુભાઈ ને ભગત ને બેન બેહાડી કાંઈ વાંધો છે ભૈયા જાય પાછું એટલે શું ભાડા નામ